बनी रे गदड़ा सिहण बनी यो गाडी बनी रे गदड़ा सिहण बनी पावनी देवी मारी पावनी देवी मारी नागण बनी મારી માં હકજ પાસે મારી માં ગાંડી ગાતરાળ પાસે આવે બાપ ઈ દીકરી એ શેરો પાછળ બાપ એ માડી આજ મારા કળ ભાગલા ની દેવ એને તો અમારું બાવડું મેકી દીધું કે હે મારી પસની દેવ ક્યાં જો રોતા ના યા હુડા લુશા મારી માં ગાતરાળ હકત દેવે કે મારી દીકરી સાની રહી દબા તારું દુખ બતાય અને તારું દુખ પાણી ગોણે જો પી ન જાવ ને તો તો મને હકરિયા છોડા ની દેવી હકત ની ખોજે ખોઈ લઈ દબા મારી માં હક ચાલ વારતા માંડે લલે મારી દીકરી આહુડા લુસને તને ના માં તારી દીકરો જવ તને ના માં તારી દીકરો જવ ઈ પરમાર કુલ ની માલિમા માં લોક માયા ગાતરાળ હક દીએ ઈ નાવા ધારી દીકરો દીધો બાપ હે કે માં કુવે નહીં કુવાના કાંઠે આવીને ઉભા રહેશું કુવે નહીં કુવાના કાંઠે આવીને ઉભા રહેશું માડી અમારા રોતાના આહુડા લુસ્યા છે માડી આ દુખિયાની દેવી હકત ગાતરાળ ઈ રમતી હોય અને ઈ પરમાર કુળને કેવી મોજું છૂટે હે મરો વગરા નાણા નો વકીલ બની ગઈ મારી માં ગાતરાળ હકત દેવી દુઃખ પડે બહુ દુઃખ પડે દોયલી વેળા પડે કઈ ધર્મ સિવાય કોઈ ધણી નો બન્યો ધરમ બાવડું મેલી દે પણ રો દીકો ધણી બાવડું મેલી દે દઈ બા મારી મહાક્રિયા ટોલા ની હક મારી માં ગાતરાણ બોલે મારા વિહા માં તજી લાલકા ના કડ ભાગલા ની દેવ આદિયા શક્તિ ને ટપરો મારે હે માં સમય યોગ્ય બા અને વાંજિયા મેળામાં ધોઈલો લાગ્યો તઈ મારી માં મારી માં સકળ મારી માં ગાતરાડ બોલ્યા કે મારી લાંકા ના કડ ભાગલા ની દેવ બોલે હો કે મારો વાળો વિહામાં આજ બાવન પાનિયા નો સોપડો મેં હાથમાં લીધો અને બાવન પાના ના સોપડા ની માલી માં હું વકીલ બની ગઈ બાપ લાંકા ની દેવ હો મારી
લીધો મે લામકાની દેવ હકીતે લીધો અરે બા જો ડમોરો માન અને બાબજા વાંજિયા મેણા ભાગતા પાછી કરું તો હું હાકડિયા ટોડાની હકડી મટી જાઉં બા સીધી મારી ગોધમાના ડુંગરની મારી ગાંડી ગાત્રા બોલે કે બાબ ચાલેલા બાવરા જગતની માલિપા રેઢા મેલું અને જો મુડા કુવાની માલિપા ઉતારું ને તેથી મને લામકાની દેવ ગાત્રા ને કોઈ લાગે બા કોઈ લાગે બા આજ આનંદ આજ ઉસરંગે આજ નેનો માજી નીલ પણ સખી સખી અમારા પરમાર કુળ ની માલપા અરે રે આજ કંચન વરસાઈ ને પણ મોઢે બોલું હું માવડી મોઢે બોલું હું માવડી મને હાસે નાનપણ હાવરે પણ ઈ મોટાપ મોટાપ ની મજા અલરા મને કડવી લાગે ઈ કાગડા મને કડવી લાગે ઈ કાગડા અરે રે તુબી રૂબો આવો મારી માં બસો પણ ખેતર વસાડાય આપા તારી ખીચડી ખેતર વસાડાય આપા તારી ખીચડી અને એની અવલી અવલી હવલી જોને ડાળ્યું પણ ડાલે ડાલે બંધાવું નાના નાના હિસકા જે આયુના આગેવાન હોય ને આપણે એને યાદ કરવા પડે બાપ પણ પેલા મોરબી ને કોઠે મારો પુનિયો મામો અને મારા ભણવારું ના નિહળે અને બાપ મને પુનિયા મામા ને યાદ કરે અને બાપ જો આવી નો ગોરવ ને બાપ આજ કદાચ ને આજ ભરૂડા ભડવાર નો હું પુનિયો મામો ને મામો ને બાપ મસ્તો
મારા ભરવાડ નો ભુનિયા મામા મામા કોઠા વાળા મોર બીના કોઠા દુનિયા રે મામા બાના મોર બીના કોઠા મસો મારમે માડી મસો મારે રમે ધરતી માં કોઈ ધણી નથી, આભમાણી નથી, આજ મારો કોઈ ધણી નથી, મારી માં ત્રણ પાખાળું ત્રિશુળ લઈ મારી માં મસો આવીને ભર્યું હે મારા ભોળુલા ભડવાર, ભોળુલા ભડવાર તારા સો સો મહિનાના બાલુડાના જો એક વાળ વિંગડો ખરવા દઉં ને તેથી મને મસોના નામનો સાડિયો બાજુમાં, સાડિયો બાજુમાં એ મસો મારા મે ભડવાનું નાને હમા, મસો મારા મે ભડવાનું નાને હમા, ભણવાડું નાની હમા મારી મામ તો દેહો દેહો તને મોર બીના કોઠા વાલા તને મોર આપણે યાદ ન કરવી ને તો આપણે અમારો આ ગળા કપાઈ જાય બાપુ. એ ધોળી રે રે દાદાવાણા, ધોળી રે રે દાદાવાળા, રોજી રે રે ઘોડી વાળા, રોળી રે રે દાદાવાળા, રોજી રે રે
ಬಿಡಿ ರಾಜಾ ಬರ್ಬಾರು ಕುಡುವಾತೆ ತೋ ಮಾಯಾ ಲಗಾಡಿ ಜಯ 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 ಶಿವಜಿ ದಾದಾ
अफसर मने बता મારા કાળિયા મધદરિયાની માલકણ ના
અને જેમ અંગ્રેજ સરકાર ના વાણ હાલે એમ જો કાર્ય તારી પછાડી નો હકવું ને તું ચોટી લાને ચાબુડ ગો કેવા કેવા અને હું ક્યાંય કેસેટ માં કે સ્ટુડિયો માં ક્યાંય ગાતો નથી
દુનિયા ની માલકોર ઘણા માણસો એમ કહેતા હોય કે રાવણ દેવ તમામ માતાજીના એક મુખ છે, ચોટીલાના ડુંગર ની માથે ચામુંડાના બે મુખ સમાન છે। આ કોઈ આજકાલ ની વાત નથી, કોઈ પણ કલાકાર ના મોઢે સાંભળો ને તેથી મારા ખાલી વર્ષો યાદ રાખજો, એની માથે ખબર પડી જશે કે આ આવડો કલાકાર સાચી વાત કરે છે ખોટી વાત કરે। 18 કરોડ 80 લાખ વર્ષ પહેલાની વાત છે આ માતાજી ચામુંડાની। ચોટીલાના ડુંગર ની માથે એક ચામુંડ છે, એની બાજુમાં બીજી કઈ માતાજી છે એની નો ખબર હોય। અને દુનિયાની માલકો પેલો ભૂવો ભૂવણ થયો એ કોઈ નો ખબર હોય। દુનિયામાં કોઈ ભૂવો તો થયો હશે, તમે માતાજી ની રાખડી કયો, એને રાખડી નો કહેવાય, એને ભસ્મ કંકળ કહેવાય। હાથ ની માલકોર જેને તમે રાખડી પહેરાવો ને આપણા ભૂવાને, એને રાખડી નો કહેવાય, એને ભસ્મ કંકળ કહેવાય। અરે મિત્રો ઈ જવા દો, દુનિયા ની માલકોર માંડવો પેલો કોને કર્યો હશે, થયો હશે આ જાતે ધરતી ના સ્થૂળ બાંધા। માતાજી ને રમાડવાનો ટાઈમ છે અને તેથી મારી ચામુંડ રમતી દીકરાના પ્રાણ પંખેડા ઉડી ગયા ભાઈ, અને જેનો એક ને દીકરો મરી જાય ને એ માને ખબર હોય કે સંતાન શું કહેવાય। મારી એક આંખ માં સામો, મારી બીજી આંખ માં મારી શિકોતર ફાધર મો, ફાધર મો દો દો ડડ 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 આહુણા ની ધાક પડવા મીટી ભાઈ। અને તેથી મારી ભગવતી ને યાદ કરી, અને મિત્રો હયાથી હાથા મારો તો જિંગલા શીતલા ધણવા માંડે ભાઈ, પણ એક વાર તમારા નાભી માંથી હાકલો થાવો જોઈએ। અને તેથી એ માલબાઈ નામની દીકરી મરેશિયો રાગ ગાય છે અને માં શીકોતર ને બોલાવે છે, પણ કેવી માં યાર આહડ રોમે મારી યાર આહડ ખેલી રે શિકોતર બેડ
એ સાપણ ખર હતી માણ એ પણ ખડ નામો મારી સાપણ નો લોવે પણ ખો એ મારી ખડ બેજ મારા રાજાન રામની મારી ખાપણ તો ગાદીએ એ તે તો રોડી નાખા મારી ખાપણ લંકાનો રામ પણ હું એની માથે એક વાત કરું કે ઘણા માણસો એમ કહેતા હોય કે રાવણદેવ અમારા ઘરે દીકરા દીકરીનો જન્મ થાય એટલે અમને હવા મહિનો હૂતક લાગે માતાજીના ધૂપ દીવા બંધ કરી નાખે અરે મિત્રો પણ એટલા પીર કિરા જી માએ દીકરો આપ્યો આપણા આંગણે અંજવારા કિરા અને આપણે મૂર્ખા થઈ અને એના મઢની માલ પર અંધારા કરી નાખી શિવા એક સંતાન હાટું થઈ અને બાનાધારી ભુવાએ હવા માણ જાહેર વેરી નાખી હોય અને સતાય માતાજી દીકરો નો આપે તમે અબજો કરોડો રૂપિયા વાપરી નાખા હોય છતાં એ ડોક્ટર એમ કહી દે કે આ નારીને જિંદગીમાં દીકરો ન થાય અને આયા મારી ભગવતી મારી આય મામડિયાની ખોડિયાલ હોય તો ભલે મારી ગઢપાવાની કાડકા હોય તો ભલે અને મારી કોઈ ચામુંડ હોય તો ભલે કોઈ મારી મેરડી હોય તો ભલે કોઈ મારી શિકોત્ર હોય તો ભલે કોઈ પણ માતાજીનો બાનાધારી ભૂમો હોય
મઢની માલકર બેઠો એક માતાજી ખાલી વચન આપે કે આલે દીકરા આ તારા ઘરનું માણા છે એને ખવરાવી દીજે 9 મહિના અને 13 દિનનો ટાઈમ થાય અને દૂધના ફીણ જેવો દીકરો આપું તો હું ભગવતી આપું તો મિત્રો વિચાર કરો કે અહીંયા તમારા રૂપિયા ખોખરા થઈ જાય અહીંયા તમારા પૈસાનું કાંઈ ન આવે અને એવા સમયે માલકો વિચાર કરો મામા કે ગડતરાના ઘાટની માથે સુમનદેવ પરમારના ખાટલે મારી આય ખોડિયાલે રા નવખણનો જન્મ કરાયો તેદી મારી આય ખોડિયાલે હુતક ન લાગ્યા હોય અરે રોજ ખાલા પાથરની માલકો શેખડા માંડાનું જમણું હાથર ચીરી અને મેરિયા જેવા દીકરાનો જન્મ મારી ઝોલાપુરી બુટે કરાયો તેદી મારી જોગ માયાનો હુતક ન લાગ્યા હોય માતાજીને હુતક લાગે કેદી કે પંખીના માળા જેવડું ગામડું હોય ઈ ગામની માલિકોર વી પછી ઘરનું કુટુંબ હોય વી પછી ઘરનો નેહડો હોય કોઈ રબારીનો નેહડો હોય કોઈ ભડવાનો નેહડો હોય કોઈ ચારણનો નેહડો હોય અને એવા નેહડાને માલિકો મારી જેવો વિહિવરનો કંઠોતર જેવો દીકરો અલ્લો છોડી અને પલ્લકનો પહડ્યો મને મઢની માલકો દ્રષ્ટિ મારજો માતાજીના ફડા ખાડા પડી જા Yeah.
રાવણ દેવ ને પાણી પાટ્યું, બીજા ભૂવા આવી જાઓ, ઘણા ભૂવા બાકી છે.